नमस्कार, अगाउना वीडियो में आपणे पेज नंबर 2 अने 3 नी जे प्रवृत्ति हती ए पूर्ण करी। हवे आजना वीडियो नी अंदर आपणे प्रवृत्ति जोवानी छे पेज नंबर 4 5 अने 6 नी। तो चालो शुरुआत करिए, जेमा पहेलू छे योग्य क्रम में गोठवो। के आ तमने अहीं चार बाळको आपेला छे, राम, हरि, डोली, मोहन अने शशि। हवे एमां राम हरि 160 सेमी ऊंचो, डोली 154 सेमी, मोहन 158 सेमी अने शशि 159 सेमी। अने कीधुं छे के सौथी वधु ऊंचू कोण छे अने सौथी वधु नीचू कोण छे, अने एने आपणे क्रमिक वधती ऊंचाईमां अने क्रमिक घटती ઊંચાઈમાં ગોઠવવાનું છે। તો ચલો અહીં બધાના માપ મેં લખી દીધેલા છે। હવે કીધું છે સૌથી ઊંચું કોણ છે, તો જેની લંબાઈ વધારે હશે, જેનું સેન્ટીમીટરમાં માપ વધારે હશે એનું થશે સૌથી વધારે। રામહરી 160, ડોલી 154, મોહન 158 અને શશી 159 સેમી। હવે જોઈએ તો સૌથી વધારે ઊંચાઈ કોની દેખાય છે તમને અહીં, તો કે રામહરીની। તો અહીં જવાબ લખી દઈશું આપણે રામ હરી 160 સેમી। હવે કીધું છે સૌથી નીચું કોણ, સૌથી નીચું કોણ છે, તો જેની ઊંચાઈ સૌથી ઓછી હશે એ, તો કોણ છે એ, ડોલી, કે 154 સેમી। હવે અહીં કીધું છે ક્રમિક વધતી ઊંચાઈ અને ક્રમિક ઘટતી ઊંચાઈ દર્શાવો। ક્રમિક વધતી ઊંચાઈ એટલે તો કે પહેલાં સૌથી ઓછી ઊંચાઈ, પછી એમથી થોડીક વધુ, એનાથી વધુ અને એનાથી વધુ, બસ એ રીતે। હવે આપણે ખબર છે કે સૌથી ઓછી ઊંચાઈ કોની છે, 154 સેમી, તો લખી દઈએ આપણે કોણ હતું, ડોલી। ડોલી પછીની ઊંચાઈ કઈ છે, તો કે 158, 159 અને 160। 154 પછીની તરત મોટીની સંખ્યા, મોટી સંખ્યા કઈ છે, તો કે 158 સેમી, એ કોણ છે, તો કે મોહન। અહીં તમે નામ લખવાની જગ્યાએ એનું જે સેન્ટીમીટરમાં માપ આપેલું છે એ પણ લખી શકો છો। મોહન પછી કોણ આવશે, તો કે શશી, અને શશી પછી રામહરી। એવી રીતે શું કીધું છે, ક્રમિક ઘટતી ઊંચાઈ। હવે ખબર પડી કે સૌથી વધુ ઊંચું કોણ છે, તો કે રામહરી। રામહરી પછી કોણ છે, શશી, શશી પછી મોહન, અને મોહન પછી ડોલી। તો આ રીતે હતી એ પ્રવૃત્તિ જે અહીં આપણે પૂર્ણ કરી। હવે તમને પેજ નંબર 5 ઉપર આપેલું છે, પ્રયત્ન કરો કે નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો। અહીં તમને બે સંખ્યાઓ આપેલી છે અને ચડતા ક્રમમાં ગોઠવવાની છે, અને બીજું આપ્યું છે નીચેની સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવો। હવે આમાં ચડતા ક્રમમાં જે પહેલી સંખ્યા છે એ હું કરાવડાવીશ, અને ઉતરતા ક્રમમાં પણ પહેલી સંખ્યા છે એ હું કરાવડાવીશ। સમજીએ કે ચડતો ક્રમ એટલે શું, ભલે આપણે પાંચમા ધોરણમાં શીખી ગયા છીએ, પરંતુ અહીં પણ આપણે રિવિઝન કરવા માટે જોઈ લઈએ કે ચડતો ક્રમ એટલે તો કે નાનેથી કરી અને મોટી સંખ્યા, અને ઉતરતો ક્રમ એટલે મોટાથી કરીને નાની સંખ્યા। હવે પહેલી અહીંયા સંખ્યા જોઈએ, શું કીધી છે, 847, 9754, 8320, 571, જેને આપણે પહોંચાડવાનું છે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે। જેમાં આપણે જોઈએ ચડતો ક્રમ એટલે નાનેથી કરીને મોટી સંખ્યા, નાની સંખ્યા જોઈએ। અહીંયા આપણે 3 અંકની, 4 અંકની, 4 અંકની, 3 અંકની સંખ્યા આપેલી છે, એટલે 4 અંકની સંખ્યાઓ તો મોટી ગણાશે, બાકી રહી 3 અંકની સંખ્યાઓ। હવે આ બંનેમાંથી નક્કી કરી કે કઈ સંખ્યા નાની છે, તો કે 571, તો લખી દઈએ 571, અને વળી પાછી જોઈએ હવે આ 3 સંખ્યા બાકી રહી, એમાં 3 અંકની તો એક જ છે, એટલે થશે 847। હવે આ બે તો પૂરી થઈ ગઈ, આ બેમાંથી જોઈએ કઈ નાની છે, જો અહીંયા 1000ના સ્થાને 9 છે, અહીં 1000ના સ્થાને 8 છે, એટલે નાની સંખ્યા કઈ થશે, કે જે 1000ને સ્થાને સંખ્યા 8 છે તે, એટલે કે 8320, અને બીજી છે 9754। આ હતો ચડતો ક્રમ। હવે આપણે જોઈ લઈએ ઉતરતો ક્રમ, ઉતરતો ક્રમ એટલે મોટાથી કરીને નાની સંખ્યા। તો પહેલાં તો જોઈએ કયા કયા સ્થાનવાળી સંખ્યા આપી છે, 1000ના સ્થાનવાળી, 1000ની કેવી રીતે ખબર પડી, તો જેમાં 4 અંક હશે 1000નું સ્થાન હશે, એકમ, દશક, સો અને હજાર। આ જોઈએ એકમ, દશક, સો, હજાર અને 10000, 10000નું સ્થાન છે, એમાં 5 અંકો છે અને એમાં પણ 4 છે। તો હવે આપણે જોઈએ અહીંયા તો મોટી સંખ્યા કઈ થશે, તો કે 85400, એટલે આ સંખ્યાને તો આપણે જોવાની નહીં, હવે આ 3 સંખ્યાના આધારે જોઈએ મોટી સંખ્યા કઈ છે। ચલો અહીં 1000ના સ્થાને 5, અહીં 1000ના સ્થાને 7 અને અહીં 1000ના સ્થાને પણ 7, એટલે આ તો નાની સંખ્યા હતી, એટલે હવે આને જોવાનું નથી। હવે આ બંને સંખ્યામાં જોઈએ 100ના સ્થાને 5, 100ના સ્થાને 8, મોટી સંખ્યા કઈ થઈ, અહીં 5 છે, અહીં 8 છે, મોટી સંખ્યા 8 છે, તો આપણી સંખ્યા મોટી કઈ થઈ આ બંનેમાંથી, તો કે 7861। હવે જોઈએ
तो कई आवशे तो कि 7,500 अने छेल्ले आवशे 5,000। तो आ थयो आपणो उतरतो क्रम। हवे आपणने जोवानुं छे स्थानने आधारे विस्तरण, के संख्याओ तमने आपेली होय एनुं विस्तरण आपणने करवानुं छे। विस्तरण कई रीते, तो के स्थानना आधारे, कया स्थाने छे ए आधारे आपणे एनुं विस्तरण करवानुं रहेशे। चलो हवे आपणे अहींया जोईए पहेला तो केटला मुस्तान छे, एकम, दशक, सो, हजार अने 10,000। के आ पहेली संख्या जोईए आपणे, आ बे छे, तो चलो बे એ કયા સ્થાને છે, તો કે 10,000 સ્થાને છે, તો એને કેટલા વડે ગુણવાના, કે 10,000 વડે, તો ગુણી દઈએ ચલો 10,000 વડે, બરાબર। હવે પછી શું કરશું, 9 આપણે એની સાથે જોડવાના છે, એટલે શું કરશું, પ્લસ જોડી દેવાના છે। હવે આપણે લખીશું અહીંયા 9 કઈ સંખ્યા વડે ગુણીશું, તો જોઈએ ચલો 9 જે સ્થાને છે એ સંખ્યા વડે એને ગુણી દેવાના, એકમ, દશક, સો અને હજાર, એટલે કે 9,000 સ્થાને છે, તો 9 આપણે ગુણવા પડશે 1,000 વડે। ચલો વળી પાછું હવે આપણે એની સાથે જોડવો છે 4, એટલે વત્તા 4। ચલો હવે 4 આપણે કઈ સંખ્યા વડે ગુણવા પડશે, તો ચલો 4 જોઈએ કે કયા સ્થાને છે, એકમ, દશક અને 100, 400 સ્થાને છે, એટલે એને ગુણવા પડશે 100 વડે। હવે આપણે જોઈએ કે મતલબ કે એની પાછળ આપણે જોડવા છે હવે 8, તો અહીંયા લખી દઈએ પ્લસ અને અહીં લખી દઈએ 8। ચલો હવે જોઈએ 8 કયા સ્થાને છે, તો કે 8 જે છે એ દશકના સ્થાને છે, તો 8 આપણે ગુણવા પડશે 10 વડે। વળી પાછા હવે એની પાછળ રહેશે 5, તો લખી દઈએ વત્તા 5, 5 કઈ સંખ્યા વડે ગુણવા પડશે, તો કે 5 કયા સ્થાને છે, તો કે 5 એ એકમના સ્થાને છે, એટલે એને ગુણવા પડશે 1 વડે। તો આ થઈ ગયું આપણું કે 2 10,000 સ્થાને હતા, તેને 10,000 વડે ગુણ્યા, પછી એનામાં 9 જોડ્યા, જોડવા માટે પ્લસ સાઈન અને 9 લખ્યા, 9 લખ્યા, 9,000 સ્થાને છે, તો એને પણ ગુણ્યા આપણે 1,000 વડે। હવે પછી 4 એમાં જોડવાના છે, તો 4 આપણે જોડી દીધા, 4 એ 100 સ્થાને છે, તો એને 100 વડે ગુણ્યા, વત્તા 8, એટલે કે 8 જોડાઈ ગયા એનામાં, 8 દશકના સ્થાને છે, એટલે એને 10 વડે ગુણ્યા, પછી છે 5, તો એની સાથે આપણે એને જોઈન કરી દીધા, અને એકમના સ્થાને છે, એટલે એને ગુણ્યા આપણે 1 વડે। હવે બીજી સંખ્યા જોઈએ આપણે, 20,085, તો પહેલાં આપણે કઈ સંખ્યા લેવી પડશે, 2, ચલો 2 ગુણ્યા, 2 કયા સ્થાને છે, તો ગણીએ એકમ, દશક, 100, 1,000 અને 10,000, 2 10,000 સ્થાને છે, એટલે એને ગુણવા પડશે 10,000 વડે, વત્તા હવે શું આવે છે, તો કે 0, 0 કઈ સંખ્યા વડે ગુણવા પડશે, 0 ચલો કોઈ પણ સંખ્યા વડે ગુણીએ જવાબ 0 જ મળશે, પણ વિસ્તરણને આધારે આપણને એને આનમાં લખવું પડશે, એકમ, દશક, 100 અને 1,000, 1,000 છે, તો 0 આપણે ગુણવા પડશે 1,000 વડે, ભલેને જવાબ 0 જ મળે છે, પણ વિસ્તરણ માટે એને ગુણવું જ પડશે, વત્તા અહીં વળી પાછો આવે છે 0, એને ગુણ્યા એકમ, દશક અને 0, હવે આ 0 જે છે એ 100 સ્થાને છે, તો એને ગુણવા પડશે 100 વડે, વત્તા કઈ સંખ્યા આવી, 8, તો અહીં લખી દઈએ 8, 8 કયા સ્થાને છે, તો કે 8 એ દશકના સ્થાને છે, તો એને ગુણવા પડશે 10 વડે, વત્તા 5, 5 એ એકમના સ્થાને છે, તો એને ગુણવા પડશે 1 વડે। ચાલો હવે જોઈએ આગળ ત્રીજી સંખ્યા, કે 5,7,6,3,0, વંચાય શું, તો કે 57,630। હવે જોતા જઈએ આપણે, એકમ, દશક, 100, 1,000, 10,000, પહેલી સંખ્યા આવશે 5, જે 10,000 સ્થાને છે, માટે એને ગુણવા પડશે 10,000 વડે, વત્તા 7, 7 એ કયા સ્થાને છે, તો કે એકમ, દશક, 100 અને 1,000 સ્થાને, તો એને ગુણવા પડશે 1,000 વડે, વત્તા 6, ગુણ્યા 6 કેટલા વડે ગુણશું, તો કે એકમ, દશક અને 100 વડે, શું કામ એવું, તો કે 6 એ 100 સ્થાને છે, એટલા માટે, વત્તા 3, 3 એ કયા સ્થાને છે, દશકના સ્થાને, તો એને ગુણવા પડશે 10 વડે, વત્તા 0 એકમના સ્થાને છે, એટલે એને ગુણવા પડશે 1 વડે। તો આ થઈ ગયું આપણું ત્રીજી સંખ્યાનું વિસ્તરણ। હવે જોઈએ આગળ, 41,000માં 4 કયા સ્થાને છે, તો એકમ, દશક, 100, 1,000 અને 10,000, તો એને ગુણવા પડશે 10,000 વડે, વત્તા 1,
हजार ना स्थाने छे तो एने गुणवा पड़शे हजार वडे। पाछळ त्रण ए त्रण जीरो छे तो एक वक्त आपणे एने दर्शाई दईए जीरो गुणिया सौ वत्ता जीरो गुणिया दस वत्ता जीरो गुणिया एक, केम के पहलो जीरो छे सौ ना स्थाने छे, बीजो जीरो दशकना स्थाने छे अने ત્રીજો જીરો એકમના સ્થાને છે, એટલે એ રીતે આપણે સંખ્યાને એના વડે ગુણી દીધા। હવે છેલ્લી સંખ્યા પચાસ હજાર, પહેલાં પાંચ છે, પાંચ દસ હજારના સ્થાનમાં છે તો એને લખી દઈશું પાંચ ગુણ્યા દસ હજાર વત્તા જીરો, હજારના સ્થાને છે એટલે ગુણ્યા હજાર વત્તા ત્રીજો બીજો જીરો જે સોના સ્થાનમાં છે એટલે ગુણ્યા સો, ત્રીજો જીરો જે દશકના સ્થાને છે એટલે ગુણ્યા દસ, અને છેલ્લો જીરો છે એ એકમના સ્થાને છે એટલે ગુણ્યા એ। તો આ હતું વિસ્તરણ। હવે પછીની જે પ્રવૃત્તિ છે આપણે જે આગળના પેજની એ આપણે બીજા વિડીયોની અંદર જોઈશું। ત્યાં સુધી જય હિન્દ।